આજે આપણે એકદમ રેસ્ટોરન્ટ જેવા મસાલા પાપડ ઘરે ખૂબ જ ઓછા સમયમાં બનાવીશું અને તે પણ એકદમ ચટાકેદાર અને સાથે રેસ્ટોરન્ટ કરતાં ઘણા સસ્તા અને ચોખ્ખા. અને પાપડ બનીને બિલકુલ પોચો ના પડે તેની ટિપ્સ સાથે. તો ચલો ચટપટા સ્વાદ સાથે રેસીપી સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ ઘંટડી દબાવજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. હાલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મસાલા પાપડની રેસીપી. સૌથી પહેલાં રેસ્ટોરન્ટ સ્ટાઇલ મસાલા પાપડ બનાવવા માટે આપણે પાપડને શેકી લઈએ. પાપડને એકદમ અલગ રીતે શેકવાના છે. તો પહેલાં તો આપણે મસાલા પાપડ બનાવવામાં અડદના પાપડ લેવાના છે. તો તવી ઉપર 1 ટીસ્પૂન તેલ મૂકીશું અને તેના ઉપર પાપડ રાખીને આ રીતના શેકવાનો છે. જો તમે આ રીતના તેલ મૂકીને પાપડ શેકશો એટલે પાપડ ઉપર જે શાકભાજી મૂકીએ ત્યારે તે પોચો નહીં પડે. તો આ રીતના પાપડ શેકવાનો છે. હવે મસાલો તૈયાર કરી લઈએ. તો તેના માટે બાઉલમાં 1 ચમચી સંચળ પાવડર લેશું, 1.5 ચમચી લાલ મરચું પાવડર લેશું, 1 ચમચી શેકેલ જીરાનો પાવડર. શેકેલ જીરાના પાવડરથી પાપડનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ચપટી મરી પાવડર ઉમેરીને બધા મસાલા સારી રીતના મિક્સ કરી લઈએ. હાથથી સારી રીતના મસાલા મિક્સ કરી લઈએ. સંચળમાં કોઈ ગોળી હોય તો સારી રીતના મિક્સ થઈ જશે. હવે શેકેલા પાપડને પ્લેટમાં લેશું. તો તમે જોઈ શકો છો પાપડ ઉપર એક તેલનું લેયર દેખાય છે. તેનાથી તેના ઉપર શાકભાજી ઉમેરશું તો પણ તે તરત જ પોચો નહીં પડે. સૌથી પહેલાં આપણે જે મસાલો તૈયાર કર્યો છે તે છાંટીશું. તેના ઉપર બારીક સમારેલી કાકડી રાખીશું, બારીક સમારેલા ટમેટાં, બારીક સમારેલી કોબી, સાથે બારીક સમારેલા કેપ્સિકમ, બારીક સમારેલી ડુંગળી, ઉપરથી થોડાક ફ્રેશ ધાણા ભાજીથી ગાર્નિશ કરીશું. ઉપરથી નાયલોન સેવ ભભડાવીશું. નાયલોન સેવ મેં ઘરે બનાવી છે. તો નાયલોન સેવની રેસીપી મેં આગળ શેર કરેલ છે. ફરી આપણે ઉપરથી થોડાક ધાણા ભાજીથી ગાર્નિશ કરીશું. ફરી આપણે તૈયાર કરેલો મસાલો ઉપરથી છાંટીશું. તમે એક વખત આ રીતના બનાવેલા મસાલાથી પાપડ બનાવશો તો ખૂબ જ સરસ ટેસ્ટી બનશે. આ રીતના આપણે બીજો પાપડ પણ તૈયાર કરી લઈએ. તો પહેલાં આપણે મસાલો છાંટીશું. તો છે ને બાકી એકદમ રેસ્ટોરન્ટ જેવો જ બનીને તૈયાર થશે. આનો સ્વાદ એટલો જબરજસ્ત આવશે કે તમને જ્યારે ભૂખ લાગી હોય અને આ રીતના 2 મસાલા પાપડ બનાવીને ખાશો તો ખૂબ જ મજા પડી જશે. કારણ કે સલાડ જેવું થઈ જશે અને તેમાં બધા શાકભાજી આવી જશે.
જો હું તમને બતાવું, બિલકુલ પાપડ પોચો પડ્યો નથી. તો જરૂર એક વખત ટ્રાય કરજો. એકદમ કલરફુલ આપણો મસાલા પાપડ બનીને તૈયાર થઈ ગયો છે. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.